નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમારા બધા જ દર્શક મિત્રોને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે. મિત્રો, કેળનો દુખાવો જે લોકોને થતો હોય, સામાન્ય કેળનો દુખાવો હોય, તો આ દુખાવો દૂર કરવા માટેનો એક ઘરગથ્થુ અને દેશી ઉપચાર લઈને આવ્યો છું, જે ઉપચારથી થોડી જ મિનિટોમાં એમ કહેવાય કે કેળનો દુખાવો મટી જાય, કેળનો દુખાવો સાવ મટી શકે છે. હવે કેળનો દુખાવો ખાસ તો સ્ત્રીઓમાં વધારે સમસ્યા જોવા મળે છે. કારણ કે એક તો એનું મૂળભૂત કારણ ઓવરવેઇટ પણ હોય છે, શરીરનું વજન વધી જવાથી અથવા વધારે વજન હોવાથી પણ કેળનો દુખાવો થઈ શકે છે. એ સિવાય જે વાયુ પ્રકોપ થાય તો કેળનો દુખાવો થાય, અને બીજા પણ સાંધાના દુખાવા થઈ શકે છે. પણ જે કેળનો દુખાવો છે, વાયુ પ્રકોપને કારણે થતો જે કેળનો કમરનો દુખાવો છે, એ મટાડવા માટેનો આજનો દેશી ઉપચાર તમને બતાવું છું. બીજી કોઈ તકલીફ ન હોય, ગાદીનો ઘસારો કે એને કહીએ કે મણકાની કોઈ બીજી સમસ્યા ન હોય, અને માત્ર સામાન્ય રીતે કેળનો દુખાવો થતો હોય, તો એ મટાડવા માટે સૂંઠ લેવાની છે. સૂંઠને બરાબર પીસી અને એનો પાવડર બનાવી લેવાનો છે. એકદમ ઝીણું ચૂર્ણ સૂંઠનું બનાવવાનું છે. સૂંઠ છે એ દુખાવા માટે ખૂબ જ અક્ષીર છે, વાયુનું શમન કરે છે. વાયુનું શમન થાય એટલે જે પીડા છે, પીડાનું પણ શમન થાય છે, દુખાવાનું પણ શમન થાય. એટલે આ ઉપચારમાં આપણે સૂંઠ લેવાની છે. સૂંઠનો એકદમ ઝીણો પાવડર લઈ લેવાનો, એક ચમચી જેટલો, અને જ્યાં કમરમાં જ્યાં દુખાવો થતો હોય ત્યાં આમ ભભરાવી દેવાનો, સેજ સેજ. આપણે જે રીતે પાવડર છાંટતા હોય એ રીતે જેટલા વિસ્તારમાં દુખાવો થતો હોય, જેટલા પ્રમાણમાં, એટલી જગ્યામાં બરાબર સૂંઠનો પાવડર છાંટી દેવાનો. પછી એને એમાં જ કોરો, એની અંદર કોઈ બીજી વસ્તુ મિક્સ કરવાની નથી. છાંટી અને પછી હળવા હાથે દબાવી અને સેજ માલિશ કરવાની છે. 2 થી 3 મિનિટ સુધી બરાબર ઘસવાનું છે. માત્ર આને આપણે સૂકી માલિશ કહી શકાય. સૂકી માલિશ કરતા હોય, જે રીતે આપણે માલિશ કરીએ એ જ રીતે પાવડર છે એની માલિશ, માત્ર પાવડરની માલિશ કરવાની છે. સૂકી માલિશ ઘસવાનું છે. આ રીતે થોડીક વાર તમે ઘસશો ખાલી, એટલે અમુક મિનિટોમાં જ દુખાવો છે એ શાંત થઈ જશે, અને ઘડીકમાં દુખાવો મટી શકે છે. એટલે આ રીતે પ્રયોગ કરવાનો છે. હવે આ પ્રયોગ ક્યારે કરવાનો, તો કે ભાઈ સવાર અને સાંજ બે ટાઈમ આ ઉપચાર કરો, એટલે 2 થી 3 દિવસમાં કેળનો દુખાવો છે એ સાવ મટી શકે છે. પણ સાથે એ ધ્યાન રાખવાનું હોય છે કે વાયુ પ્રકૃતિને કારણે થતો દુખાવો હોય તો આનાથી ખૂબ ઝડપથી મટશે. એટલા માટે ખાસ ધ્યાન એ રાખવું કે કબજિયાત છે ન થવી જોઈએ, પેટ બરાબર સાફ થવું જોઈએ. પેટ સાફ થવાની સાથે સાથે આ ઉપચાર અપનાવવામાં આવે, પેટ બિલકુલ સાફ થઈ જાય, તો મિત્રો આ એવો દેશી અને ઘરગથ્થુ અને સાથે કોઈ વધારે ખર્ચવાળો પણ નહીં, અને સામાન્ય ઉપચારથી કેળનો દુખાવો સાવ મટી શકે છે. બીજી વાત એ કે બહેનોમાં આ સમસ્યા હોય તો ખાસ ધ્યાન એ રાખવું કે ઓવરવેઇટની સમસ્યા છે એનો હલ કરવો, એટલે કે શરીરનું વજન વધારે ન હોવું જોઈએ. બીજી વાત એ કે ઊંચી એડીના જે સેન્ડલ પહેરવામાં આવે છે, જેને લીધે પાયથી લઈ અને કમર સુધીના દુખાવા થઈ શકે છે. એટલે આ સમસ્યા હોય તો બને ત્યાં સુધી ઊંચી એડીના સેન્ડલ છે એ ન પહેરવા, એનો ત્યાગ કરવો, જેનાથી કેળનો દુખાવો છે એમાં તમને જબરજસ્ત પરિણામ મળી શકે છે. એ સિવાય સાથે સાથે જો વધારે પ્રમાણમાં દુખાવો હોય, તો આપણે 2-4 દિવસ પહેલાં એક વિડીયો મૂકેલો હતો અને એનું જબરજસ્ત પરિણામ છે, જે નગોળના પાનનો રસ અને તલનું તેલ મિક્સ કરી અને જે તેલ બનાવવામાં આવે છે, એમ કહેવાય કે તમામ પ્રકારના દુખાવો મટાડે છે. એટલે આ રીતે તમે ઘરે નગોળનું જે તેલ છે, જેને નિર્ગુંડી તેલ કહી શકાય, ઘરે ખૂબ આસાનીથી અને એકદમ ચોખ્ખું તેલ બનાવી શકો છો. જો મિત્રો આ વિડીયો છે હમણાં અઠવાડિયા પહેલાં જ મૂકેલો હતો, એટલે એ અમારા પ્લેલિસ્ટમાંથી તમે વિડીયો જોઈ શકો છો કે કઈ રીતે બનાવવાનું, નગોળના પાનના રસ અને તલના તેલનું બંનેનું મિક્સ કોમ્બિનેશન કરી અને જે તેલ બને છે નિર્ગુંડી તેલ, જે બજારમાં મળતા ઘણા બધા કિંમતી, જેની કિંમત ઘણી બધી હોય છે, જે ઘરે તમે ખૂબ સસ્તી કિંમતમાં બનાવી શકો અને ખૂબ જ સરસ પરિણામ મળે છે દરેક પ્રકારના દુખાવા માટે, તો આ તેલ બનાવીને પણ એનો ઉપયોગ કરી શકાય. પણ તાત્કાલિક તમારે પીડામાંથી મુક્તિ મેળવવા માટે આ સૂંઠના પાવડરનો ઉપયોગ છે એ ખૂબ જ અક્ષીર છે. તો આ રીતે પણ ઉપચાર કરી શકાય. તો આ હતો આજનો વિડીયો. અમને આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તથા હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.